હેલો ફ્રેન્ડ્સ, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની અંદર ડિપ્લોમા મિકેનિકલ સેમેસ્ટર 5ની અંદર અભ્યાસ કરતા હોય એ વિદ્યાર્થીઓને એક સબ્જેક્ટ ઓફર થાય છે, થર્મલ એન્જિનિયરિંગ 2. આ સબ્જેક્ટનો કોડ છે 4351903 અને આ સબ્જેક્ટના ધ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન ચેપ્ટર વાઇઝ આજે આપણે જોવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલા જોઈએ આ સબ્જેક્ટની અંદર ટોટલ 5 ચેપ્ટર સિલેબસની અંદર છે. એમાંથી પહેલું ચેપ્ટર જે છે ઇન્ટરનલ કમ્બશન એન્જિન, એનું એ વેઇટેજ સૌથી વધારે છે, એટલે 21 માર્ક્સનું એ ચેપ્ટરમાંથી પૂછવાની સંભાવના છે. બાકીના બધા ચેપ્ટર્સના વેઇટેજ છે અહીંયા આપેલા છે. એમાંથી ત્રીજું ચેપ્ટર ગેસ ટર્બાઇન જે છે એ આ સબ્જેક્ટની અંદર ફર્સ્ટ ટાઈમ આવેલું છે. જૂના પેપર તમે કદાચ થર્મલ 2ના જોશો તો એની અંદર ગેસ ટર્બાઇનનો એક પણ ક્વેશ્ચન પૂછાયેલો નથી, કારણ કે એ ચેપ્ટર આ વખતે નવા સિલેબસમાં એડ થયું છે. જૂના સિલેબસની અંદર પાવર પ્લાન્ટ એન્જિનિયરિંગ સબ્જેક્ટની અંદર એ ટોપિક આવતો હતો. તો આ ચેપ્ટર વાઇઝ આપણે ક્વેશ્ચન જોઈએ. એના પહેલા ક્વેશ્ચન પેપરનું ફોર્મેટ કેવું હશે એ આપણે જોઈ લઈએ. ક્વેશ્ચન પેપરનું ફોર્મેટ જે GTUની પેટર્ન છે એના પ્રમાણે જ હશે. 347 વાળી પેટર્ન હશે. ક્વેશ્ચન નંબર 1A, BC or 1C, 2ABC or 2ABC and so on. 347ની પેટર્ન હશે. એવા 14 માર્ક્સના 5 ક્વેશ્ચન હશે અને બધા ક્વેશ્ચનની અંદર લગભગ 4 થી 6 ક્વેશ્ચન પેપરની અંદર આવેલા હશે. એટલે બધાનો સરવાળો કરો તો ક્વેશ્ચન વત્તા એક્ઝામ્પલ એ બધા થઈને 28 થી 35 ક્વેશ્ચન અથવા એક્ઝામ્પલ પેપરની અંદર હશે. અને જે સી છે, જે 7 માર્કનો પૂછવાની સંભાવના છે, એમાં સ્પ્લિટ પણ થઈ શકે છે. 3+4, 2+5 એ રીતે પણ પેપર સેટર હોય એની અંદર ડિવિઝન છે એ કરી શકે છે. તો એના પ્રમાણે જોઈએ તો ટોટલ લગભગ 30 થી 35 ક્વેશ્ચન અથવા એક્ઝામ્પલ આ પેપરની અંદર હોવાની સંભાવના છે. તો 30 થી 35 ક્વેશ્ચન જે GTUના પેપરમાં પૂછાવાના છે એ કયા ક્વેશ્ચનમાંથી પૂછાશે? તો એના માટે આ આખા સિલેબસની અંદરથી લગભગ 80 ક્વેશ્ચન અને એક્ઝામ્પલ 70 થી 80 ક્વેશ્ચન અને એક્ઝામ્પલ આવે છે. તો આ એક્ઝામ્પલ જે છે એ બધા જ ક્વેશ્ચન જો તમે તૈયાર કરશો તો એ અથવા AB ગ્રેડ આવશે. 70 ક્વેશ્ચન તૈયાર કરશો તો BB અથવા BC ગ્રેડ આવશે. 60 ક્વેશ્ચન તૈયાર કરશો તો CC અથવા CD ગ્રેડ આવશે. અને મિનિમમ 50 ક્વેશ્ચન તૈયાર કરશો તો પાસિંગ માર્ક્સ એટલે કે DD ગ્રેડ આવશે. તો આપણે નક્કી કરવાનું છે કે આપણે બધાએ એ ગ્રેડ લેવો છે. એટલે અત્યારે હું જેટલા ક્વેશ્ચન આપું છું એ બધા જ ક્વેશ્ચન આપણે બધાએ તૈયાર કરવાના છે. તો ચેપ્ટર નંબર 1 એનું ટાઇટલ છે ઇન્ટરનલ કમ્બશન એન્જિન અને આ ચેપ્ટરમાંથી ટોટલ 21 માર્કનું પૂછવાની સંભાવના છે અને ટોટલ 14 ટોપિક છે. 15મો ટોપિક છે સિમ્પલ ન્યુમેરિકલ્સ છે. આ ચેપ્ટરમાંથી 7 માર્કનો એક એક્ઝામ્પલ પણ પૂછાશે. એનો વિડીયો આપણે ઓલરેડી બનાવેલો છે, જે કદાચ તમે જોયેલો ન હોય તો પ્લેલિસ્ટમાં જઈ અને એ જોઈ શકો છો. હવે આ 14 ટોપિકમાંથી ક્વેશ્ચન કેવી રીતે પૂછાશે એ આપણે જોઈએ. તો ક્વેશ્ચન નંબર 1, ગીવ ક્લાસિફિકેશન ઓફ IC એન્જિન. ઇન્ટરનલ કમ્બશન એન્જિનનું વર્ગીકરણ કરો. ક્વેશ્ચન નંબર 2, ડિફરન્શિએટ બિટવીન IC એન્જિન એન્ડ EC એન્જિન. IC એટલે ઇન્ટરનલ કમ્બશન એન્જિન અને EC એટલે એક્સટર્નલ કમ્બશન એન્જિન. આ બંને વચ્ચેનો તફાવત લખો. સ્ટેટ ધ એપ્લિકેશન્સ ઓફ એન્જિન. એન્જિનના ઉપયોગો જણાવો. આ બધા સિમ્પલ ક્વેશ્ચન છે, એમાં કોઈ હાઈફાઈ ટેકનોલોજી નથી. એક વખત વાંચો એટલે તમને યાદ રહી જાય એ ટાઈપના ક્વેશ્ચન છે. હવેનો ક્વેશ્ચન છે પ્યોરલી ટેકનિકલ છે. એક્સપ્લેન ધ વર્કિંગ ઓફ 4-સ્ટ્રોક સાયકલ ડીઝલ એન્જિન ઓર પેટ્રોલ એન્જિન with neat sketches and represent thermodynamic cycle on PV and TS diagram. એટલે 4-સ્ટ્રોક સાયકલ ડીઝલ એન્જિન અથવા પેટ્રોલ એન્જિન છે એની આકૃતિ દોરો અને PV અને TS ડાયાગ્રામ ઉપર થર્મોડાયનેમિક સાયકલ દર્શાવો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. 5મું, સ્ટેટ ડિફરન્સ બિટવીન 2-સ્ટ્રોક એન્ડ 4-સ્ટ્રોક IC એન્જિન. તો જો ચોથો ક્વેશ્ચન કરેલો હોય તો 5મો ક્વેશ્ચન પણ આવડી જાય. 2-સ્ટ્રોક અને 4-સ્ટ્રોક એન્જિન વચ્ચેનો તફાવત લખો, અથવા SI એન્જિન અને CI એન્જિન વચ્ચેનો તફાવત એટલે કે પેટ્રોલ એન્જિન અને ડીઝલ એન્જિન વચ્ચેનો તફાવત લખો. તો ક્વેશ્ચન નંબર 4, 5, 6 જે છે એમાંથી એક ક્વેશ્ચન 100% GTUના પેપરની અંદર હશે. 4-સ્ટ્રોક અથવા 2-સ્ટ્રોકનું વર્કિંગ પ્રિન્સિપલ પણ પૂછાઈ શકે, તો એ આપણા માટે અગત્યનું છે. ક્વેશ્ચન નંબર 7, ડિફાઇન ગવર્નિંગ સિસ્ટમ ઓફ એન IC એન્જિન. લિસ્ટ ડિફરન્ટ મેથડ્સ ઓફ ગવર્નિંગ એન્ડ એક્સપ્લેન વન ઓફ ધેમ વિથ ધ નીટ સ્કેચ. IC એન્જિનની ગવર્નિંગ સિસ્ટમ સમજાવો, ગવર્નિંગની વિવિધ પદ્ધતિઓના યાદી બનાવો અને તેમાંથી કોઈ પણ એકની આકૃતિ સાથે સમજાવો. એક સિસ્ટમ પૂછાવાની સંભાવના છે. 8મો ક્વેશ્ચન, એક્સપ્લેન વિથ ધ નીટ સ્કેચ. આકૃતિ સાથે સમજાવો. વોટર કુલિંગ સિસ્ટમ અથવા એર કુલિંગ સિસ્ટમ, ઇન્જેક્શન સિસ્ટમ,
ઇગ્નિશન સિસ્ટમ, ગવર્નિંગ સિસ્ટમ, લ્યુબ્રિકેટિંગ સિસ્ટમ અને એક્ઝોસ્ટ સિસ્ટમ. આ 6 માંથી એક 100% જીટીયુના પેપરની અંદર પૂછાશે. તો ઓવરઓલ આ પેજમાં જે 8 ક્વેશ્ચન આપેલા છે એમાંથી 3 ક્વેશ્ચન મિનિમમ જીટીયુના ક્વેશ્ચન પેપરની અંદર પૂછાશે. ક્વેશ્ચન નંબર 9, explain valve timing diagram of 4-stroke diesel engine with PV diagram. What is the scavenging of IC engine? List out types of scavenging and explain any one with sketch. Scavenging એટલે શું અને આકૃતિ સાથે સમજાવો. Explain supercharging and need of supercharging in IC engine. Supercharging એટલે શું છે અને તેની જરૂરિયાત સમજાવો. Explain CRDI for diesel engine. Diesel engine માટે CRDI શું છે સમજાવો. હવે આ જે 9, 10, 11, 12 4 ક્વેશ્ચન છે એમાંથી એક ક્વેશ્ચન 100% જીટીયુના પેપરની અંદર હશે. સ્ટેટ ધ ફંક્શન્સ ઓફ ફોલોઈંગ પાર્ટ્સ ઓફ એન આઈસી એન્જિન. અલગ અલગ પાર્ટ્સ છે આઈસી એન્જિનના, એનું ફંક્શન, એનું કાર્ય શું છે, એનો હેતુ શું છે સમજાવો. સ્પાર્ક પ્લગ, કાર્બ્યુરેટર, ક્રેન્કશાફ્ટ, ફ્લાયવ્હીલ, ફ્યુલ પંપ એન્ડ ફ્યુલ ઇન્જેક્ટર. ક્વેશ્ચન નંબર 14, ડિફાઇન ફોલોઈંગ ટર્મ્સ રિલેટેડ ટુ આઈસી એન્જિન. સ્વેપ્ટ વોલ્યુમ, ક્લિયરન્સ વોલ્યુમ, કમ્પ્રેશન રેશિયો, પિસ્ટન સ્પીડ એન્ડ એન્જિન કેપેસિટી. આ જે ક્વેશ્ચન છે 13 અને 14 એમાંથી પણ એક ક્વેશ્ચન 100% જીટીયુના પેપરની અંદર પૂછાશે. ક્વેશ્ચન નંબર 15, એક્સપ્લેન MPFI, મલ્ટી પોઈન્ટ ફ્યુલ ઇન્જેક્શન સિસ્ટમ સમજાવો. એક્સપ્લેન વિથ નીડ સ્કેચ એન્ડ નેસેસરી ઇક્વેશન્સ હાઉ રોપ બ્રેક ડાયનામોમીટર ઇઝ યુઝ ટુ મેઝર બ્રેક પાવર. બ્રેક પાવર માપવા માટે રોપ બ્રેક ડાયનામોમીટર કેવી રીતે ઉપયોગમાં આવે છે એની આકૃતિ સાથે સમજાવો. એક્સપ્લેન મોર્સ ટેસ્ટ ઓર હાઉ ટુ ફાઇન્ડ આઉટ ફ્રિક્શનલ પાવર, એવી રીતે પણ પૂછાય. મોર્સ ટેસ્ટ સમજાવો એમ પૂછાય, અથવા એવી રીતે પૂછાય ઘર્ષણ પાવર કેવી રીતે શોધી શકાય છે, અથવા ઘર્ષણમાં થતો લોસ, ફ્રિક્શનલ લોસ કેવી રીતે શોધી શકાય છે. તો એ પણ બેનો આન્સર સેમ આવશે. તો આ 15, 16, 17 એમાંથી એક ક્વેશ્ચન પૂછાઈ શકે છે. અને 18મો ક્વેશ્ચન ડેફિનેશન એ 100% પૂછાશે. કઈ કઈ ડેફિનેશન છે? ઇન્ડિકેટેડ પાવર, બ્રેક પાવર, ફ્રિક્શન પાવર, એર ફ્યુલ રેશિયો, સ્પેસિફિક ફ્યુલ કન્ઝમ્પશન, બ્રેક થર્મલ એફિશિયન્સી, ઇન્ડિકેટેડ થર્મલ એફિશિયન્સી અને મિકેનિકલ એફિશિયન્સી. આ 8 માંથી એક ક્વેશ્ચન 100%, જે 18મો ક્વેશ્ચન છે એમાં જે 8 ડેફિનેશન આપેલી છે એમાંથી મિનિમમ એક ડેફિનેશન પૂછાશે. અને આ ચેપ્ટરના એક્ઝામ્પલ પણ પૂછાશે. એક એક્ઝામ્પલ 100% પૂછાશે, જે 7 માર્કમાં પૂછાવાની સંભાવના છે. અને આ જે એક્ઝામ્પલ છે એની તૈયારી કરવી હોય કે એક્ઝામ્પલ કેવી રીતે સોલ્વ કરવા, તો એના માટેનો વિડીયો પ્લેલિસ્ટની અંદર આપેલો છે, ઇન્ટરનલ કમ્બશન એન્જિન વાળો, જે 51 મિનિટનો છે. એ વિડીયો જોઈ લેશો એટલે આઈસી એન્જિનનો કોઈ પણ એક્ઝામ્પલ આપણને બધાને સરસ રીતે ગણતા આવડી જશે. 7 માર્ક કન્ફર્મ થઈ જશે. નાઉ ચેપ્ટર નંબર 2, બીજું ચેપ્ટર, જેનું ટાઇટલ છે આઈસી એન્જિન ફ્યુલ્સ. આ ચેપ્ટરની અંદર ટોટલ 6 ટોપિક સિલેબસની અંદર છે. આ જે છે સિલેબસ છે એને પકડી રાખવાનું, બુકને જોવાની નથી. બુકની અંદર ક્યારેક એવું બને કે સિલેબસ 12નું હોય અથવા વધારે હોય, સિલેબસ સિવાયનું પણ હોઈ શકે છે. આટલા ટોપિક છે એ આપણે તૈયાર કરવાના છે. હવે એની અંદરથી ક્વેશ્ચન કેવી રીતે પૂછાશે? આ ચેપ્ટરમાંથી 10 માર્કના ક્વેશ્ચન પૂછાવાની સંભાવના છે. ક્વેશ્ચન નંબર 1, ક્લાસિફાય ધ ફ્યુલ્સ યુઝડ ઇન આઈસી એન્જિન. આઈસી એન્જિનમાં કયું ફ્યુલ વપરાશે એનું વર્ગીકરણ કરો. સ્ટેટ ડિઝાયરેબલ કેરેક્ટરિસ્ટિક્સ ઓર પ્રોપર્ટીઝ ઓફ આઈસી એન્જિન ફ્યુલ. આઈસી એન્જિનમાં જે ફ્યુલ યુઝ થાય છે એમાં કયા પ્રકારની લાક્ષણિકતાઓ, એની કેરેક્ટરિસ્ટિક્સ હોવી જોઈએ, જરૂરી છે એ લખો. Explain various petroleum fuels or explain natural gas, gasoline અથવા પેટ્રોલ, ડીઝલ એન્ડ કેરોસીન. અલગ અલગ પ્રકારના પેટ્રોલિયમ ફ્યુલ છે એના વિશે સમજાવો એમ પૂછાય, અથવા નામ આપેલા હોય એના વિશે સમજાવો. નેમ ઓર એક્સપ્લેન ધ અલ્ટરનેટિવ ફ્યુલ્સ ફોર આઈસી એન્જિન. એટલે આઈસી એન્જિનમાં બીજા કયા ફ્યુલનો ઉપયોગ કરી શકાય એના નામ આપો અથવા એના વિશે સમજાવો. આ ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી છે. આ 4 માંથી એક ક્વેશ્ચન 100% જીટીયુની એક્ઝામમાં હશે. આલ્કોહોલ, હાઇડ્રોજન, એલપીજી, બાયોગેસ, સીએનજી એન્ડ બાયોફ્યુલ અથવા બાયોડીઝલ એ બંને એક જ છે. બાયોફ્યુલ પણ પૂછાય, બાયોડીઝલ પણ પૂછાઈ શકે છે. વાય વી નીડ ઓલ્ટરનેટ ફ્યુલ્સ. લિસ્ટ ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ ઓલ્ટરનેટ ફ્યુલ. એક્સપ્લેન ઇન બ્રીફ અબાઉટ બાયોડીઝલ. એટલે ઉપર જે લિસ્ટ લખેલું છે એ જ છે, લિસ્ટ ઓફ ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ ઓલ્ટરનેટ ફ્યુલ. અને એમાં બાયોડીઝલ વિશે સમજાવો અથવા બીજા કોઈ પણ ફ્યુલ વિશે સમજાવો, એવી રીતે પૂછાઈ શકે છે. એની જરૂરિયાત શું છે એ પણ અગત્યનો ક્વેશ્ચન છે. લિસ્ટ ધ નેમ્સ ઓફ વેરિયસ ઇકો ફ્રેન્ડલી ફ્યુલ્સ.
List advantages and disadvantages of natural gas as an alternative fuel. ઇકો-ફ્રેન્ડલી ફ્યુલ છે એને નામ આપો, એના ફાયદાઓ અને ગેરફાયદાઓ જણાવો અને નેચરલ ગેસ વિશે તમે લખો. તો ઉપરના જે ક્વેશ્ચન છે એની અંદર જ આ ક્વેશ્ચનનો આન્સર આવી જાય છે, તો એ આપણે તૈયાર કરી શકીએ છીએ. ક્વેશ્ચન નંબર 7, હાઉ ટુ યુઝ સીએનજી ઓર એલપીજી ઇન આઈસી એન્જિન. આઈસી એન્જિનની અંદર એલપીજી અથવા સીએનજી કેવી રીતે યુઝ કરી શકાય, અથવા એવી રીતે પૂછાય એક્સપ્લેન ધ સિસ્ટમ રિક્વાયર્ડ ફોર સીએનજી એન્ડ એલપીજી સપ્લાય વેહિકલ. કોઈ પણ વેહિકલ હોય એમાં સીએનજી અથવા એલપીજી યુઝ કરવું હોય તો શું કરવું પડે, એ સિસ્ટમમાં શું એડ કરવું પડે, એ તમારા આન્સરમાં લખવાનું છે. ક્વેશ્ચન નંબર 8, ડિસ્કસ ધ ઇફેક્ટ્સ ઓફ એમિશન ગેસીસ ઇન એટમોસ્ફિયર. ક્વેશ્ચન નંબર 9, વોટ ઇઝ મેન્ટ બાય એમિશન નોર્મ્સ. ક્વેશ્ચન નંબર 10, એક્સપ્લેન સીટેન નંબર એન્ડ ઓક્ટેન નંબર એન્ડ ઇટ્સ ઇમ્પોર્ટન્સ. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે. હાઉ રેટિંગ ઓફ આઈસી એન્જિન ફ્યુલ ઇઝ ડન. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, વોટ ઇઝ એક્ઝોસ્ટ ગેસ એનાલિસિસ. તો મિત્રો આ 11 ક્વેશ્ચનમાંથી 3 ક્વેશ્ચન જીટીયુની એક્ઝામમાં 100% પૂછાશે. આટલું તૈયાર કરશો એટલે લગભગ 10 માર્કની આસપાસ છે એ કવર થઈ જશે. નાવ થર્ડ ચેપ્ટર, એનું ટાઇટલ છે ગેસ ટર્બાઇન. આ ચેપ્ટર નવું છે, સિલેબસની અંદર ફર્સ્ટ ટાઈમ આવેલું છે. એની અંદર 7 ટોપિક છે. 8મો ટોપિક છે સિમ્પલ ન્યુમેરિકલ્સ, જે 7 માર્કના એક્ઝામ્પલ પૂછાવાની સંભાવના છે. તો આ 6-7 ટોપિક જે છે એમાંથી ક્વેશ્ચન કેવી રીતે પૂછાશે એ આપણે હવે જોઈશું. 14 માર્ક્સ છે એનું વેટેજ છે આ ચેપ્ટરનું. ક્વેશ્ચન નંબર 1, એક્સપ્લેન ધ કન્સેપ્ટ ઓફ ગેસ ટર્બાઇન એન્ડ ક્લાસિફાય ગેસ ટર્બાઇન. ગેસ ટર્બાઇનનો ખ્યાલ સમજાવો અને તેનું વર્ગીકરણ કરો. એક્સપ્લેન બ્રેટન સાયકલ ઓન પીવી એન્ડ ટીએસ ડાયાગ્રામ. પીવી અને ટીએસ રેખાકૃતિ પર બ્રેટન ચક્ર સમજાવો. ક્વેશ્ચન નંબર 3, ડિસ્ક્રાઇબ ઓપન એન્ડ ક્લોઝડ સાયકલ ગેસ ટર્બાઇન. ખુલ્લા અને બંધ ચક્ર ગેસ ટર્બાઇનનું વર્ણન કરો. અથવા એવી રીતે પૂછાય, ડિફરન્શિએટ ઓર કમ્પેર ઓપન સાયકલ એન્ડ ક્લોઝડ સાયકલ ગેસ ટર્બાઇન. ઓપન સાયકલ અને ક્લોઝ સાયકલ ગેસ ટર્બાઇનનો તફાવત આપો અથવા એની સરખામણી કરો. આ ત્રીજો ક્વેશ્ચન તૈયાર કરશો એટલે એની અંદરથી ઘણા બધા ક્વેશ્ચન બહાર નીકળે છે, તો એ તમને આવડશે. એટલે ત્રીજો ક્વેશ્ચન તો 100% કરવાનો જ. એમાંથી કંઈક પૂછાશે. ઓપન પૂછાય, ક્લોઝ સાયકલ પૂછાય, એનો ડાયાગ્રામ પૂછાય, બેની સરખામણી પૂછાય. રાઈટ. ક્વેશ્ચન નંબર 4, એક્સપ્લેન ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટ. ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટ સમજાવો. અથવા એવી રીતે પૂછાય, એક્સપ્લેન વર્કિંગ ઓફ compressor in gas turbine power plant, combustion chamber of gas turbine power plant and turbine used in GTU. એટલે એવી રીતે પૂછાય કે ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટની અંદર કમ્પ્રેસર, કમ્બશન ચેમ્બર અને ટર્બાઇન એનું કાર્ય સમજાવો. આ પણ મોસ્ટ આઈએમપી છે. સ્ટેટ ધ યુઝ ઓફ ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટ. ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટનો ઉપયોગ શું છે તે જણાવો. એક્સપ્લેન ઇન બ્રીફ ઇન્ટરકુલિંગ, રીહીટિંગ એન્ડ રિજનરેશન. એટલે ઇન્ટરકુલિંગ, રીહીટિંગ અને રિજનરેશન વિશે ટૂંકમાં સમજાવો. ક્વેશ્ચન નંબર 7, વાય ઇન્ટરકુલિંગ ઓર રીહીટિંગ ઓર રિજનરેશન ઇઝ યુઝડ. આ ત્રણમાંથી એક પૂછાશે, 100% પૂછાશે કે શા માટે ઇન્ટરકુલિંગ અથવા રીહીટિંગ અથવા રિજનરેશનની જરૂર છે, ઓર એડવાન્ટેજીસ ઓફ ધેમ, અથવા તેના એડવાન્ટેજીસ પૂછાઈ શકે છે. એટલે ત્રણે ટોપિક કરવાના. આ ત્રણેયનો મિનિંગ સેમ નથી, એ ત્રણેય ટોપિક અલગ અલગ છે. ઇન્ટરકુલિંગ અલગ છે, રીહીટિંગ અલગ છે અને રિજનરેશન અલગ છે, પણ એ ત્રણેયમાંથી એક 100% પૂછાશે. અને 8મો ક્વેશ્ચન, ડિસ્ક્રાઇબ ધ ફ્યુલ્સ યુઝડ ઇન ગેસ ટર્બાઇન. ગેસ ટર્બાઇનમાં વપરાતા ઈંધણનું વર્ણન કરો. તો મિત્રો આ 8 ક્વેશ્ચનમાંથી 7 માર્કના ક્વેશ્ચન પૂછાશે અને બીજા 7 માર્ક જે છે એ એક્ઝામ્પલના છે, ન્યુમેરિકલ્સના છે. ન્યુમેરિકલ્સ બેઝડ ઓન ગેસ ટર્બાઇન અને ગેસ ટર્બાઇનના એક્ઝામ્પલ એનો વિડીયો જેટલો શક્ય હશે એટલો જલ્દીથી તૈયાર કરી અને આપની સમક્ષ છે એ રજૂ કરી દઈશું. ચેપ્ટર નંબર 4, રેફ્રિજરેશન. રેફ્રિજરેશન ચેપ્ટરની અંદર ટોટલ 9 ટોપિક છે અને 9 ટોપિકની અંદરથી ક્વેશ્ચન કેવી રીતે પૂછાઈ શકે છે એ આપણે હવે જોઈશું. ક્વેશ્ચન નંબર 1, 15 માર્કના ક્વેશ્ચન આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે છે. ક્વેશ્ચન નંબર 1, એક્સપ્લેન કન્સેપ્ટ ઓફ રેફ્રિજરેટર્સ એન્ડ હીટ પમ્પ્સ. રેફ્રિજરેટર અને હીટ પંપનો કોન્સેપ્ટ સમજાવો. ડિફાઇન COP of refrigeration and net refrigerating effect. Draw reverse Carnot cycle and Bell-Coleman cycle. State equations of COP for reverse Joule cycle. State purpose of function of compressor in refrigeration system.
Question number 6, explain function of each component of vapor compression refrigeration system with schematic diagram. અથવા એવી રીતે પૂછાય, represent and explain VCRS cycle on PVTS and pH diagram, neglecting superheating and subcooling. આ કોઈ પણ રીતે ક્વેશ્ચન પૂછાય. છઠ્ઠો ક્વેશ્ચન છે ધ મોસ્ટ આઈએમપી છે, એ પૂછાશે જ, કોઈના કોઈ રીતે VCR સાયકલ છે એ પેપરની અંદર પૂછાશે, તો એ તમારે તૈયાર કરવાની છે. ક્વેશ્ચન નંબર 7, describe vapor compression refrigeration system with schematic diagram, represent the cycle on pH plane. એટલે છઠ્ઠો ક્વેશ્ચન છે, એની અંદર જ આ ક્વેશ્ચન આવી ગયો, પણ થોડું ટ્વિસ્ટ કરીને પૂછાયેલું છે. Write short note on superheating of vapor refrigerant and its effects and desirable characteristics of commonly used refrigerant. આ બે ક્વેશ્ચન આઠમો જે છે એની શોર્ટ નોટ પૂછાઈ શકે છે. 9th question, what is vapor compression refrigeration? Explain VCR cycle with schematic diagram. તો અહીં આવી ગયું. જો સાતમો ક્વેશ્ચન જે છે એ જ આઠમો છે, સોરી એ જ નવમો છે, પણ થોડું જુદી રીતે પૂછાયું છે, બાકી આન્સર બધામાં સેમ આવશે. Explain application of VCR in following. વેપર કમ્પ્રેશન રેફ્રિજરેશન સિસ્ટમ છે એ ડોમેસ્ટિક રેફ્રિજરેશન અને આઈસ પ્લાન્ટ અથવા વોટર કુલર, એ ત્રણેયની અંદર એનો ઉપયોગ કેવી રીતે થાય છે સમજાવો. તો મિત્રો આ છઠ્ઠો ક્વેશ્ચન તૈયાર કરેલો હશે, તો 7, 9 અને 10 એ ત્રણેય ક્વેશ્ચન એની અંદર આવી જશે. 7, 9 અને 10. સ્ટેટ વેપર એબ્ઝોર્પ્શન રેફ્રિજરેશન સિસ્ટમ, VARS, એક્સપ્લેન કરો અથવા એ સમજાવો. Explain and draw reverse Breton cycle using air as a working substance on PV and TS diagram. તો 12 ક્વેશ્ચન થયા. હજી બીજા બે ક્વેશ્ચન છે, આપણે જોઈએ. State desirable properties of refrigerant while selecting a refrigerant. Name any two halocarbon refrigerant with its chemical formula. Write what is eco-friendly refrigerant. Name it or state commonly used refrigerants. અને આ ચેપ્ટરના એક્ઝામ્પલ. તો મિત્રો આ 15 ક્વેશ્ચન તૈયાર કરશો એટલે 15 માર્ક્સ છે પૂરેપૂરા આવી જશે. અને આ ચેપ્ટરના એક્ઝામ્પલ એનો વિડીયો પણ આપણે બનાવેલો છે, જે પ્લેલિસ્ટની અંદર છે, આ એર કન્ડિશનિંગ. તો એ તમે તૈયાર કરી લેજો, એટલે આ ટોપિક છે એ ક્લિયરલી સમજાઈ જશે. આની એર કન્ડિશનિંગની પણ રેફ્રિજરેશન સિસ્ટમ 57 મિનિટનો વિડીયો છે, એની અંદર બધા જ કોન્સેપ્ટ છે એ તમે જોશો એટલે ક્લિયર થઈ જશે. નાઉ લાસ્ટ ચેપ્ટર નંબર 5. આ ચેપ્ટરમાંથી 10 માર્કના ક્વેશ્ચન પૂછાઈ શકે છે. એનું ટાઇટલ છે એર કન્ડિશનિંગ. એર કન્ડિશનિંગની અંદર 5 ટોપિક આપણા સિલેબસની અંદર છે, અને આ 5 ટોપિક છે એમાંથી ક્વેશ્ચન કેવી રીતે પૂછાશે. ફર્સ્ટ ક્વેશ્ચન, વોટ ઇઝ એર કન્ડિશનિંગ? ક્લાસિફાય એર કન્ડિશનિંગ. એર કન્ડિશનિંગ એટલે શું, તેને વર્ગીકરણ કરો. સ્ટેટ ટાઇપ્સ ઓફ એર કન્ડિશનિંગ સિસ્ટમ એન્ડ એક્સપ્લેન એની વન. Discuss the application of air conditioning system. What is psychrometry? Explain psychrometric chart. State psychrometric properties of air on chart, or explain the following term. આ બે અલગ અલગ રીતે પૂછાઈ શકે. ડ્રાય એર, વેટ એર, સેચ્યુરેટેડ એર. DBT એટલે કે ડ્રાય બલ્બ ટેમ્પરેચર, વેટ બલ્બ ટેમ્પરેચર, ડ્યુ પોઈન્ટ ટેમ્પરેચર, હ્યુમિડિટી, રિલેટિવ હ્યુમિડિટી, સ્પેસિફિક હ્યુમિડિટી અથવા હ્યુમિડિટી રેશિયો, એન્થાલ્પી, સ્પેસિફિક વોલ્યુમ. અથવા એવી રીતે પૂછાય, વોટ ઇઝ અ સાયક્રોમેટ્રિક ચાર્ટ? શો એર પ્રોપર્ટી લાઇન ઓન ઇટ એન્ડ લેબલ ઇટ. સાયક્રોમેટ્રિક ચાર્ટ ડ્રો કરો, એના વિશે સમજાવો, અને એના ઉપર એર પ્રોપર્ટીઝ લાઇન ડ્રો કરો. અથવા એવી રીતે પૂછાય, લિસ્ટ ધ વેરિયસ પ્રોપર્ટીઝ ઓફ એર and draw various process on psychrometric chart. હવાની અલગ અલગ પ્રોપર્ટી છે એનું લિસ્ટ બનાવો અને એને સાયક્રોમેટ્રિક ચાર્ટ પર સમજાવો. આ બધા જ ક્વેશ્ચનના આન્સર છે એ આપણે તૈયાર કરેલા છે, આપણે આગળ જોઈશું. ક્વેશ્ચન નંબર 6, એક્સપ્લેન એર કન્ડિશનિંગ પ્રોસેસ ઓન સાયક્રોમેટ્રિક ચાર્ટ. તો જો આ બધા ક્વેશ્ચન લગભગ રિપીટ થાય છે, એક ટોપિક વ્યવસ્થિત તૈયાર કરી લો તો આ બધા ક્વેશ્ચન એની અંદર છે એ આવી જાય છે. ક્વેશ્ચન નંબર 7, ધ મોસ્ટ આઈએમપી, વોટ ઇઝ ટર્ન ઓફ રેફ્રિજરેશન? Write down relation between turn of refrigeration and kilowatt from definition. તો આ ક્વેશ્ચન 100% પૂછાશે. એટલે ક્વેશ્ચન નંબર 5 એમાંથી એક ટોપિક પૂછાશે, અને ક્વેશ્ચન નંબર 7 એ પણ પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે. આ ક્વેશ્ચન હવે જે આપણે જોયા એની અંદર કેટલું ટ્વિસ્ટ કરીને પણ પૂછાઈ શકે છે. દાખલા તરીકે આવી રીતે પૂછાય, એક્સપ્લેન હ્યુમિડિટી એન્ડ ટેમ્પરેચર મેઝરમેન્ટ ડિવાઇસ. હ્યુમિડિટી એટલે કે ભેજ અને તાપમાન માપન સમજાવો, એના માટેના સાધનો કયા છે, કેવી રીતે માપવું જોઈએ એ સમજાવો.
એક્સપ્લેન વિથ નીડ સ્કેચ, આકૃતિ સાથે સમજાવો. વિન્ડો એર કન્ડિશનર, સ્પ્લિટ એર કન્ડિશનર, ડિફરન્શિએટ બિટવીન વિન્ડો એર કન્ડિશનર એન્ડ સ્પ્લિટ એસી. એટલે ક્વેશ્ચન નંબર 9 અને 10 એ 100% પૂછાશે. એમાંથી કંઈક પૂછાશે, આઈધર વિન્ડો એસી પૂછાય અથવા સ્પ્લિટ એસી પૂછાય અથવા બે વચ્ચેનો ડિફરન્સ પૂછાશે. ક્વેશ્ચન નંબર 11, સ્ટેટ ધ ડિફરન્સ બિટવીન ફ્લો, ફેન, બ્લોઅર એન્ડ કમ્પ્રેસર. ફેન, પંખો, બ્લોઅર અને કમ્પ્રેસર વચ્ચેનો તફાવત આપો. એ પૂછવાની સંભાવના ઓછી છે. લિસ્ટ ધ ફેક્ટર્સ એફેક્ટિંગ ધ લોકેશન ઓફ કોલ્ડ સ્ટોરેજ. જૂના સિલેબસમાં આ ક્વેશ્ચન પૂછાયેલો છે. નવા સિલેબસની અંદર આના વિશે કોઈ ઉલ્લેખ નથી, એટલે પૂછવાની સંભાવના ઓછી છે. હવે આ એર કન્ડિશનિંગ ચેપ્ટર છે, એનો કન્સેપ્ટ, એનો વિડીયો પણ આપણે બનાવેલો છે, આ એર કન્ડિશનિંગ. તો એ તમે તૈયાર કરી લેશો એટલે આ ચેપ્ટરમાંથી પણ મોટા ભાગના ક્વેશ્ચન છે આપણને બધાને આવડી જશે. તો આ એક્ઝામની અંદર બધાને ખૂબ સારા માર્ક આવે, સારા માર્ક સાથે પાસ થઈ જાઓ અને ભારત દેશના સારા નાગરિક બનો, એવી તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. થેન્ક યુ. થેન્ક્સ ફોર વોચિંગ. ઓલ ધ બેસ્ટ.